મારું નામ મૌલિક ચોવટિયા છે. મારી કંપનીનું નામ નિયા પ્લાસ્ટોવેર. 6 વર્ષથી આ પ્લાસ્ટિક ફિલ્ડમાં છું અને એસટીએમનું પ્લાસ્ટિક ઇન્જેક્શન મોલ્ડિંગ મશીન મારી પાસે 1 વર્ષથી આ ચાલે છે. હું એમાં ફૂલ સેટિસ્ફાઈડ છું અને એન્જિનિયર, સેલ્સમેન બધાથી ખૂબ સારો રિસ્પોન્સ મળે છે સર્વિસ બાબતે. અને મશીનમાં જે ટાઈબર ડિસ્ટન્સ છે એ ખૂબ જ વ્યવસ્થિત છે. ટુ પ્લેટેડ છે એ પણ વ્યવસ્થિત છે. ટાઈબર ગાળો એ બધું વ્યવસ્થિત છે અને કોઈ પણ જાતના એક પણ ઇસ્યુ કે આવે તો એન્જિનિયર કોઈ ઇસ્યુ તો અત્યાર સુધીમાં કોઈ આવ્યા જ નથી. છતાં એન્જિનિયરનો સપોર્ટ ને સેલ્સમેનનો સપોર્ટ પણ સારો એવો મળી રહે છે. મશીનનું પરફોર્મન્સ પણ સારું છે.